ધરમપુર ગુજરાતનું મિની કાશ્મીર. અહીં સહ્યાદ્રી પર્વતમાળામાં દરેક પર્વતની પોતપોતાની આગવી સુંદરતા છે, તો આ પર્વતમાળામાં જંગલો પણ સુંદરતામાં વધારો કરે છે. અહીં પર્વતો પરના રસ્તા પણ જોવાલાયક છે. એના પર બાઇક રાઇડ કરવાની મજા પણ કંઈ અલગ જ છે. પર્વતોના ઘાટ ચડતા રસ્તા તો ક્યાંક પર્વતોના શિખર પરથી પસાર થતા રસ્તા રોમાંસનો અનુભવ કરાવે છે. પહાડોમાંથી વહેતા ઝરણાની નિહાળતા આંખો હટે જ નહીં એવા નયનરમ્ય છે. તો ઘણે સ્થળે આ જ ઝરણા પર્વતોની ઘણી ઊંચાઈથી ધોધરૂપે પડતા જે નજારો સર્જાય છે તે અદ્વિતીય છે. જાણે સ્વર્ગમાં જ આવી ગયા હોઈએ એવો આપણને અનુભવ કરાવે છે. અહીં ઊંચા નીચા ઘણા ધોધ છે. વળી દરેક ધોધની પોતપોતાની આગવી વિશેષતા અને સુંદરતા છે. ઝરણા હોય તો નદીને કેમ ભૂલાય? નદીઓની પણ પોતપોતાની વિશેષતા છે. પર્વતોમાંથી જુદા જુદા આકાર રચતી નદી ક્યાંક તો જાણે નદીને પર્વતને છોડવાનું મન ન થાય એમ ફરી ફરીને પાછી પર્વત પાસે જ આવતી હોય એવા વળાંકો સર્જે છે. નદી, ઝરણા, પર્વત, જંગલ હોય તો ખીણને કેમ ભૂલાય? પહાડો વચ્ચે ખીણોની પણ જુદી જુદી વિશેષતા અને સુંદરતા છે. આજ તો છે આપણું ધરમપુર, ગુજરાતનું મિની કાશ્મીર કે પછી ધરતી પરનું સ્વર્ગ કહીએ તો પણ કંઈ ખોટું નથી.